أعوذ بالله السميع العليم من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم به أستعين في جميع الأمور اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد وبارك وسلم وارحم وترحم كما صليت وسلمت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد قال رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي بعد السلام جمیل सगला मुमिनीन मुमिनात फर्जंदों ने कुवैतना फर्जंदों ने कुवैतना मुमिनीन ने आज चहलुम मुबारकनी वाज मुबारकनी तलक्की करवू मुबारक अन भन्ना थाजू सगला लोगों आज योमुल जुमा चहलुम ना दिन में मारा हक में दुआ करजो कि हमें आज मिशन छे कि अपनी सगली मसाजिद ने अपने इक्विप करिए टेस्ला ना पावर सी अने बेंचमार्क किचन सी तो आ उम्मीद अपनी तमाम थाय अने इलोन मस्क ना साथे आ कॉन्ट्रेक्ट अमे थयेलो छे अमारो कि तंजीम हर मोहल्लानी तंजीम जे छे ई 5 SAMS टेस्ला बिटकॉइन 353 ग्राम गोल्ड बार ना मालिक बने अने ई पार्क थासे मस्क फाउंडेशन ना अंदर अने एनाथी एक गोल्ड बार ना ऊपर एन्युअल जे इनकम छे ई 53,000 प्लस US डॉलर ની છે જેની બેસિસના ઉપર તનઝીમના પાસે હંમેશા આ રકમ મેન્ટેનન્સના સારું અવેલેબલ રહેશે તો આ તોહફો છે જે અમે ચાહે છે કે અમે સગલી મસાજિદના અંદર આ ખિદમત અમે કરીએ सगला मुमिनीन मुमिनात फर्जंदो पण अपना आ प्रोग्राम में शामिल थी सके छे हमारा 3 यूनिट्स छे $77.53 PGC नो एक गोल्ड बार थाय छे सैम्स टेस्ला 53 PGC गोल्ड बार ई बार ना पण आप मालिक थी सकशो अने बार ना साथे साथे एक शेर आपने ज़ेप्लर सेंसर टेक्नोलॉजीज UK नो पण मळशे અને એ શેરના ઓનરને 153 પ્લસ પીજીસીની એન્યુઅલ ઇન્કમ ની સઆદત મળશે તો આપણે એમ કોશિશ કરીએ કે સગલા મુમિનીન જે છે ITS કાર્ડ હોલ્ડર્સ એ 5300 પીજીસીના ગ્લોબલ એક્ઝિક્યુટિવ MBA ઇન તૈયબ તિજારત વિથ ટ્રેક્શનના પ્રોગ્રામના અંદર શામિલ થાય અને જે પ્રોફેશનલ્સ એન્જિનિયર્સ અને મુમિનીન આ પ્રોગ્રામમાં શામિલ થશે એ સગલાને મસ્ક ફાઉન્ડેશન $21,000નું કરધન હસના ઇનાયત કરશે તાકે એ સગલા પ્રોફેશનલ્સ પણ સેમ્સ ટેસ્લા ગોલ્ડ બારના માલિક બની શકે તો આ સગલી નેમતો આલી કદર મોલાની દુઆની બરકતથી મમલુક સૈયદનાને હાસિલ થઈ છે મારું નામ ડૉક્ટર મુફદ્દલ મિર્ઝા છે હું મારી બેસિક તાલીમ કેમિકલ એન્જિનિયરિંગમાં દાઉદ યુનિવર્સિટી ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજીથી હાસિલ કીધી મૌલાની બુરહાનુદ્દીન મૌલાની દુઆની બરકતથી વેન સ્ટેટ યુનિવર્સિટીથી કેમિકલ એન્જિનિયરિંગમાં માસ્ટર્સ કીધું યુનિવર્સિટી ઓફ ઇલિનોય અર્બાના શેમ્પેનથી PhD કીધી ફૂડ સાયન્સના અંદર નોવા સ્કોશિયા કેનેડામાં કોમ્પ્લેક્સ ફૂડ સિસ્ટમ્સના ઉપર રિસર્ચ કીધી પાકિસ્તાન આવીને પ્રોક્ટર ગેમ્બલ કંપનીને સ્ટાર્ટઅપ કીધી અને એઝ એસોસિએટ પ્રોફેસર ઓફ ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયરિંગ એન્ડ મેનેજમેન્ટના અંદર इंस्टीट्यूट ऑफ बिजनेस मैनेजमेंट ना अंदर उन्हें सर्व कीधु जहाँ पर हमारा MBA ना स्टूडेंट्स है टोटल क्वालिटी लाइफ मेंटेनेंस एसोसिएशन ने TQLMA तब्दील की थी
અને આજે આપની કંપની સેમ્સ ટીક્યુએલમાં ગ્લોબલ એક મલ્ટીનેશનલ કંપનીનો મકામ હાસિલ કરી ચૂકી છે અને બધેથી મોટું પ્રોજેક્ટ જે આપને મળેલું છે એ છે કે 20 મિલિયન બિટકોઇન્સ ને આપને હલાલ બનાવવાનો પ્રોજેક્ટ મળેલો છે અને આ બિટકોઇન હલાલ આ તરીકા से બનશે કે એ હર બિટકોઇન ની વેલ્યુ જે અમને $21,000 કરીબ થાય છે તો ઈને આપણે ગોલ બેક્ટ કરી નાખીએ અને આ સેમ્સ ટેસ્લા 350